વાત પર મિંકી ચકલી જોર જોરથી હસીને કહે છે, સપના જોવાનું મૂકી દે શિયાળ. શિયાળ કોઈ દિવસ રાજા ના બને, જંગલનો રાજા. સિંહ જ હોય. આ જન્મમાં તો તું રાજા ક્યારેય નહીં બની શકે. હવે હું જાઉં છું, મને લાગી છે ભૂખ. આટલું કહીને મિંકી ચકલી ઉડી ગઈ અને શિયાળ ગુસ્સામાં પોતાના દાંત કચડવા લાગ્યો. પણ શું સરસ પકવાનોના નામ સાંભળીને શિયાળના મોઢામાં પાણી આવી ગયું. હેરી શિયાળ બોલાવ્યા વગર જ વિલિયમ સિંહને ત્યાં મિજબાની કરવા ગયો. જ્યારે વિલિયમ શેરે તેને ત્યાં જોયું ત્યારે તે ગુસ્સાથી લાલ પીળા થઈ ગયા, પણ પોતાના ગુસ્સાને દબાવીને બોલ્યા કે, જો મેં તને જમણવારમાં ઇન્વાઇટ નથી કર્યું, પણ જો આવ્યો છે તો પેટ ભરીને ખા અને અહીંથી જતો રહે. અને શિયાળ ચૂપચાપ ખાવાનું ખાવા લાગ્યો. ત્યાં જ તેની નજર શેરના પુત્ર એડવર્ડ પર પડી, જે સોનાની બંગડીથી રમી રહ્યો હતો.